ઉભા રહો, પેલા બાઈ ને ફોન કરવા દો ઘરે હે કે નહીં હે. हेलो जवेर बोलो भरवाड़ी। ઓ જાણી તું ઝવેર બોલી રહી હે, તને ફોન કર્યો તો તું જ બોલેગા. આખો દડો હું કે કરે ઝવેર બોલો ઝવેર બોલો. ओए दे अस्टाले मारी तो बोल फोन हो करवा करे बापे फालतू टाइम नहीं बात करवा दो। ઓ હું ઘરે આવી રહી હું એટલે ફોન કર્યો તો. ओके आवे भाई आगे बोधुन ने का तो तारे बना खवा કરીને કોણ આલે તને હોયસ પડી રે। ઓ વાત તો પૂરી હમાર મુ એકલી જ નહીં આવતી, તા પામણા મો બે આવી રહ્યો. ओ હું કીધું પામડા આવે એમ તેમ પહેલે ઢસ ને ઢળો ફોન મેં હે મારા પાસે ટાઈમ નહીં, મારા પામડા આવે ગુલાબ જામુન બનાવવાનું કે કાવે ફોન મેં હે ટાઈમ નહીં। अब આપણે ઘરની વાત ભૂલી ગયા કરતી હે। ઓ હાવજી તમાર સુરી એટલી બદસુરત હે. સોરી જમનું, આટલી સુંદર હે સુંદર છે એને ફોન સિવાય બીજું કોઈ દેખાતું જ નહીં એટલે રાસ્તો ભટકી ગયો મો હેન। ઓય દે હેસ કરી વળ્યા ફંડાની તમે આ નેસા બો એટલે હું માહિતી કી ખાટલા લઈને આવો। अब આપણે આવી જા પૈસા ગામલે ખાટલા ઢાળ દીધો।